ચાલો હવે આજે આપણે શીખવાનું છે સીમાનું શતક. હવે અહીંયા તમે જોશો આપણે લખાણ વાંચું છું. સીમાએ અલગ અલગ પ્રકારના ચાંદલાઓ વડે એક સુંદર ડિઝાઇન તૈયાર કરી છે. તેમાં વપરાયેલ જુદા જુદા પ્રકારના ચાંદલાઓની સંખ્યાઓનો અંદાજ લગાવો અને તેની અંદાજિત સંખ્યાઓ નીચે લખો. હવે અહીં તમને એક હું ચિત્ર દેખાડું છું. ચિત્રમાં તમને સીમા દેખાય છે ને? સીમા એના સરસ મજાના જો ભાઈ ચાંદલાથી ડિઝાઇન બનાવી છે, પેટર્ન બનાવી છે. હવે આપણે અહીંયા જો તમને બાજુમાં જુદા જુદા પ્રકારના ચાંદલાની નિશાની પણ આપી છે. એ ચાંદલાઓ આ પેટર્નની અંદર કેટલી સંખ્યામાં છે તેનો આપણે હવે અંદાજ લગાવતા શીખવાનું છે. તો સૌ પ્રથમ જોઈએ તો આ કેસરી ગોળ રંગનો જે ચાંદલો છે એ હવે તમે અંદાજ લગાવશો તો તમને ખબર પડશે કે અહીંયા આપણને કેટલા ચાંદલા દેખાય છે, તો કે 10 ચાંદલા. સરસ. હવે આની પછીનું હવે જો એની નીચેના ચાંદલા જુઓ. ગોળની અંદર બીજું ગોળ નાની એવી ડિઝાઇનવાળા ચાંદલા. તો આ પણ તમે જોશો જેમ ઉપરની પેટર્ન હતી 1 રોળમાં 4, ત્યારબાદ 3, ત્યારબાદ 2 અને ત્યારબાદ 1, એટલે એ કેટલા ચાંદલા હતા? 10. તો આ પણ 10 જ હશે. એ પછીનું એક ચોરસની અંદર કાળા રંગનું ચોરસ છે, એની અંદર કેસરી રંગનું વર્તુળ, આવા ચાંદલા. તો આ ચાંદલા પણ જુઓ એ જ પેટર્નમાં છે, 4, 3, 2 અને 1. તો એ પણ કેટલા હશે? 10. સરસ. ત્યારબાદના જોઈએ. હવે જો તેમાં તમને જ્યારે પાઠ્યપુસ્તક મળશે ત્યારે તમને દેખાશે કે ભાઈ નિશાનીમાં જે રંગ છે અને ચાંદલા છે બંનેમાં રંગ અલગ છે. આપણે અહીંયા ભલે ગ્રીન અંદર જે પેટર્ન છે તેમાં ગ્રીન કલર ઉપર, લીલા કલર ઉપર ચાંદલા છે. આપણે એની અંદરની લાઈન જોઈએ એટલે ખબર પડે કે આ છે એ ચાંદલા આ પ્રકારના છે. તો આપણે આ ચાંદલા જ જોવાના છે. તો આ ચાંદલા કેટલા હશે? 10. સરસ. ત્યારબાદ હવે કયો આકાર આવ્યો? ત્રિકોણ આકારના ચાંદલા. તો આવા ચાંદલા તમને દેખાય જ છે, 4, 3, 2 અને 1. હવે તમે જાતે કહી શકશો કેટલા હશે? 10. અને છેલ્લા જાંબલી કલરના, આ જાંબલી કલરના ચાંદલા પણ તમને દેખાય છે, એ પણ કેટલા હશે? 10. સરસ. ચાલો તો હવે આવી રીતે તમને અંદાજ લગાવતા આવડી ગયો હશે.